રામા ધણી આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે। તો મિત્રો આજ તો અમારા સાંજના દોડું સાથે સાથે વરસાદ તેને ઘણી બધી ધમાલ મચાવી છે, તો બધું તમને બતાડું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો। તો ચાલો સ્ટાર્ટ અહીંયાથી કરી દઈએ। જોઈ શકો છો મિત્રો, આપના નજરની સામે જ છે, બધું ફોડી નાખ્યું છે, પેલી બાજુ નળિયા ફોડી નાખ્યા, આટલે નળિયા ફોડી નાખ્યા છે। બચારા ખેડૂત માટે ખૂબ પેલું છે, કેમ કે હમણાં ઓયા વ્લોગ જોઈ તો દેને ખેડૂત ખૂબ પાયમાલ થયા છે, કેમ કે એમની બાજરી પલળી છે। તો જોઈ શકો છો આ છે બાજરી પલળીઓ ખૂબ। તો હેડો હવે હું તમને મિત્રો એક એવી વસ્તુ બતાડ્યું, અમારે કાકાને ઘર અહીંયા પત્ર વધારે ઉડ્યા તો એ પણ બતાડી લઈએ। તો મિત્રો બ્લોગમાં પણ તમે ફૂલ કન્ટિન્યુ રહેજો। આ તો ફૂલ વાવાઝોડું તો ઘણું આવ્યું હતું, પણ આ તો સારું છું, રાતના પત્ર ઉડ્યા નહીં તો પણ ફૂટ્યા થશે થોડા, તો બ્લોગમાં કન્ટિન્યુ। તો મિત્રો અહીંયા પણ પતરું હતું, આ કિશન પાણી પીએ અહીંયા પતરું હતું, તો પણ હાલ પણ અમારે અહીંયા વાવાઝોડું એટલું હતું કે તમે આ જોઈ શકો છો, ઘરો પતરા પણ ઉડી ગયા છે, તે અંદરથી બતાડવાના છે। તો મિત્રો અમારે રાતના કેવું થયું હતું, મૂન રોહિત ઉડ્યા હતા, જોરાઈ બહાર ઉડ્યા હતા, એટલે સુબાનો વાયરો આવ્યો, એટલે અમે જ્યાં અંદર ઉડ્યા હતા, એટલે એટલો ખતરનાક વાયરો આવ્યો કે અમારે ગુદરે ઉડાડી છે, ઘરમાં ઉછળી પીધા હતા। તો હવે તમને બતાડવાનું ઘર જેટલા ઉડ્યા જેટલા પતરા ઉડ્યા બધું બતાડવાનું। તો મિત્રો તમે કન્ટિન્યુ રહેજો। હાય રાતના તો ઉડ્યો હતા ને, ગોટો વાયરો હતો, ઘોસ્યું બોસ્યું બધું થઈ ગયું। ને આ તો પડશે તો મિત્રો તમે જોઈ શકો છો પતરા કેટલા બધા પડ્યા છે। આટલે તો ભાઈ અમાર તો ટોકાના પત્રો છે, સેટ વેલો ડાયા કાકા જેતરમાં જવા હતા। મિત્રો અમારે પત્ર ઉડીને સીધા આ ખેતરમાં આવ્યા હતા, સેટ ઘરેથી મોડીને ઉડીને પેલા આવ્યા હતા। હું એને ખૂબ નુકસાન છું આ પાળો મને ખૂબ પેલા થોડું પત્ર હલ્યા થઈ વતાડા ઉપર છે પત્ર એ પણ આખું ઉડાડી નાખ્યું તું, આખું ઉડાડ્યું હતું આખું। તો મિત્રો હવે એક વાત કહું કે આવા પતરા હોય લોખંડના રોજ બતાય, તો આ પતરાનું ખૂબ સાવધાન રહેવાનું। જેમ ખૂબ વરસાદ વાવાઝોડું હોય બહાર નીકળવાનું, આવા પત્ર હોય તો એનાથી દૂર રહેવાનું, જેમ કે હવે પત્ર વાયરાને ઉડી જાય એટલે છૂટો હોય તો કુકડે લાગી પણ શકે છે, લોખંડ નહીં એટલે પછી કોઈ બાચી ન મેલી કાપી જ નાખે ડાયરેક્ટ, એટલે આ સંભાળ રાખવાની તમારે। તો બીજું પણ બતાડો હજી તો આ પત્ર છે ને અહીંયા પણ ઘણા પડ્યા, આટલે ઘણા છે। ચલો મિત્રો હવે તમને અંદર મિત્રો તમે જોઈ શકો છો આટલા પણ નુકસાન આવ્યું છે, બધું ને સેવ આ છે પિત્તળના વાહન। મિત્રો આ પેલો શું પેલો વીજળી પડે તો થાય ના, એટલે પત્ર પણ ફૂટ્યા, હા ઈટ પણ આટલે બધા મિત્રો જો જ વરસાદ આવે એટલે આ બધા ઘરના ઉડીને જાય, બીજા ઘરે છે મજબૂત થઈ ગયા, આ તો તૂટી ગયું ખૂબ નુકસાન આવ્યું। આટલા કેટલા લગભગ જેટલા પત્ર ફૂટે, 9 કે ઉપર 10 જેટલા પત્ર ફૂટે હોય। તો મિત્રો તમે ઓન તો ભારત જ મિસ્ટર એસપી ગેમર ને સપોર્ટ કરતા રહેજો। મિત્રો વાળો આટલે બધો ભરેલા છે, ખાલી 2-3 બાકી છે વાળો આખો। મિત્રો વાળો બધું છું ઘરની તો પથારી પીગળી છે। કેમેરામેનની ઘડિયાળ ફૂટી ગઈ છે, કેમેરામેન પ્રકાશ પરમારની કટકે કટકા આકાશીઓ નકરો। અહીંયા પણ થોડું બગડ્યું હોય તો છોકરા થોડા વગ કરતા વતાડી નાખું। મિત્રો એક વાત કહી દઉં કે અમારા મંદિરને કોઈ નહીં શું લેબડા વતાડવા દીધે, આ બાજુ તો લેબડા પડતા કર્યા છે, પેલી બાજુ હુકી ડાલ પડતી કરીએ, આવું બધું થાય મિત્રો। તો બીજું કોઈ નહીં, હેરતી જગ્યા ઉપર જવાનું, હેરતા મજબૂત ઘર ઉપર કોઈ આપણા કાકા બાપાનું ઘર પાડોશી ઘર એ જાતું રહેવાનું, કોઈ આપણે એવા સાપરા બાપરામાં રહેવાનું નહીં, પછી એવું કોઈ કરવાનું નહીં, નકર પછી પડે કરે તો પછી નુકસાન આવે ખોટો લાગે કરે। અમારે રાતના અમે મૂન રોહિત્યો બહાર ઉડ્યા હતા, અમે 2 જણા, ગોદરું આખું લડી ગયું હતું, પડતા થોત બચ્યા પેલા તો ભાડો લુકડે લો ગોદરો હું કહે છે એને ખાધું પડ્યું। મંદિર જાતા હો ધજા થોડી કોકી છીએ, ભગી કરતા હો,
થોડું એમ તો માતાજીનો આધાર કહેવાય કે અમારે કોઈને કોઈ શું નહીં ને એટલું બધું થોડું ઘણું નુકસાન થોડું ઘણું આવ્યું હોય, અમુકને જ વધારે આવ્યું હોય તો પણ અમારે એટલું બધું આવ્યું નહીં, તો અમે અમારા માતાજીનો આભાર માનો. તો મિત્રો હવે અમે આવી ગયા હો અમારા મંદિરે. ઓહો હું તો વાઈટ ઉડાડી પીએ. તો મિત્રો અહીંયા પણ પતરું ફોડી નાખ્યું, ઓય પતરો ફોડ્યું નાખ્યું છે, પેલી બાજુ વાઈટ ઉડાડી પી છે. તો જા ભોય પડતી છે, ભોય પડતી છે નમી જઈએ. રૂચાડ દે આ બાજુ આમ કરી દે ભાઈ. કાલ હતી પીરી મગા ભાઈ આમ કર આ બાજુ આમ કઈ ને આમ કઈ જોર ખાલી આમ કઈ આ બાજુ તો તાર બાજુ તો અને હું તો આમ કરે મોટા ઈન કરશે સીધી નહીં. આ મિત્રોમાં ઝાપડી માની તજા હે વગી કરવી પડશે. એટલે થોડું પેલું નાખશું થોડું. આ ભાડો તોરાની શેટીએ ચે પડ્યો તો નું આવ્યો હે ઉપર મેલ દે રોઈ ચડ દે થોડું ઘણું વગી કઈ નાખો. છોકરા બાજરી નથી હતી એમ મારા કેમ. તો મિત્રો અમારે પણ પેલો હવે અમારે વિડીયો ઉતારવાનો દાનવાળો વિડીયો આવશે, એમાં સપોર્ટ કરજો. ઓ તાકી વાળ ઉડાડી પીએ ગાય ભેંસો પટકતી થઈ ગઈ ને. અને વાડ પણ આવી શીખ આખી ચેવી થઈ ગઈ વાડ તો ભાઈ રસ્તો બુરાઈ ગયો મિત્રો. અમાર તો કાઠો કર્યો છે રોહિત જાવું છે કોન્ટેક્ટ કે નહીં જીસીબી નો. વાડ આખી ફેદાઈ ગઈ આ બાજુ. હવે રસ્તો અમાર બુરાઈ ગયો. હવે બધા આવશે ને વગી કરશે. હાલ તો બધા ભેગા મળીને ડિસ્કર કરે જે બાજુ વધારે તૂટી બાજુ યાર શું કરે ખબર નહીં. અમે તો સવાર આવી ગયો બ્લોગ ઉતારવા. અને મિત્રો અમે તો રાતના મોન રોહિત ગપ્યા જ ને આખી રાત બધું ચેક કરવા નીકળી ગયા હતા અમે બે જણા. તો હું તો રેડી છે રાતના કીધું બ્લોગ સ્ટાર્ટ કરી નાખો, પણ અમારે બધા વીજળી પડતી બીક લાગતી પડે કરવા માટે. અને મિત્રો એક વાત કહી દઉં કે અમે રાતના 4 વાગ્યા સુધી જાગતા હતા. મોન રોહિત અહીંયા તો માણસો જ હોય છે. મિત્રો હું તમને વાવાઝોડાની લગતી એક સૂચના આપું છું કે વાવાઝોડું હોય તો શું કરવું ને એવું બધું કે શું ન કરવું. તો વાવાઝોડું હોય તો પહેલાં તો આપણે આગાહી મળી રહે છે. તો આગાહી મળે તો તમારા ઘર કે કોઈ બી હોય તો એને મજબૂત આમ કરી દેવા, વાયર લાવવાના, વાયર બાંધવાના બધું કરી દેવાનું. કેમ કે ભાઈ વાવાઝોડાનું નક્કી ન કહેવાય, એ આવે તો ભાઈ બધું ઉડાડી નાખે. તો એની વાત પહેલાં તમારે ક્લિયર કહી નાખવાની. વાવાઝોડાનું પેલું આપણે અંબાલાલ કે એવું વાલે આગાહી તો તમારે જઈને ડાયરેક્ટ પત્ર બત્ર બધું. તો મિત્રો તમારે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે વાવાઝોડું હોય તો એના પહેલાં તમારે કરિયાણું લઈ લેવાનું, શાકભાજી બધું એમ સાચવીને રાખવાનું. કેમ કે પછી વરસાદ ખૂબ 2-3 દિવસ ચાલે તો પછી લેવાનું કોઈ નુકસાન પડે અને ભૂખ્યા ના રહેવું પડે. અને પાણી સાફ પીવાનું, ગરમ કરીને પાણી સાફ પીવાનું. તેથી આપણે તો મિત્રો તમારે પૂર પહેલાં આપણે વાવાઝોડું કે જે વરસાદ હોય એના પહેલાં તમારે એક વસ્તુ ધ્યાન રાખવાનું, કોઈ જરૂરી ડોક્યુમેન્ટ હોય આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એ બધા વ્યવસ્થિત રાખવાના. અને સાથે સાથે તમારે કોઈ પૈસા હોય, ઘરેણું હોય, સોના ચાંદી હોય એ પણ સાચવીને મૂકવાનું. જેમ કે વરસાદનું કંઈ નક્કી ન કહેવાય, કંઈ બધું આમ બગડી જાય, બધું કંઈ તમારે નુકસાન આવે તો એ પણ વાત ધ્યાનમાં રાખવાની. તો મિત્રો તમારે એક પણ વાત ધ્યાનમાં રાખવાની છે કે વરસાદ કે વાવાઝોડું આવતું હોય તો ઘરની બહાર નીકળવું નહીં. જેમ કે હવે કોઈક પેલું આપણે કોઈકના ઘર બર મજબૂત ન હોય અને લોખંડના પતરા હોય અને ઉડે કહે વાવાઝોડા તો તમે હવે કપાઈ પણ શકો છો, તમે નુકસાન પણ આવી શકે છે. તો એ વાત ધ્યાનમાં રાખવાની અને સલામત જગ્યાએ રહેવાનું. બસ એટલું જ ખાલી. તમારે જો વરસાદ વાવાઝોડું વીજળી થતી હોય તો તમારે એક સાવચેત રાખવાનું છે કે ફોન બધાના સ્વિચ ઓફ કરીને મૂકી દેવાના છે. તો ફોન બધાના ચાલુ હોય, કોઈ અમુક લોકો વિડીયો જોતા હોય છે અને કોઈને ફોન કરતા હોય તો એવું બધું કરવાનું નહીં. જેમ કે વીજળી આપના ઉપર પડી શકે છે તો એ પણ સંભાળ રાખવાની છે. અને તમારે કંઈ બહાર જઈએ તો આમ લાકડી લઈને જવાનું, બેકો રહેવો જોઈએ, કે આવા કોઈ વરસાદના પડી પણ શકો છો, નુકસાન આવી શકે છે. તો આ જોડું બધું પટી જાય તો ધ્યાન એ રાખવાનું કે કોઈ ઝેરી જનાવર આપણે કંઈ ખાઈ ન જાય. જેમ કે હવે વરસાદના એમના જે રહેવાની જગ્યા હોય એ પાણીથી ભરાઈ ગયેલા હોય અને પછી બહાર આવે તો આપણે કંઈક કરે તો એનું ધ્યાન રાખવાનું. અને તમારા કાકા બાપાના છોકરા કે કંઈ વિસ્તારમાં કે પાડોશીના કોઈ ઘર બર તૂટી જાય તો એની પણ મદદ કરવાની. તો મિત્રો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું બીજા વ્લોગમાં. વ્લોગ ગમ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ બાય બાય, ટાટા.